ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છે બધાય? મજામાં આવીશો? જો આજે અમારે મોટી બેનના મોરાકતના વરસ ચાલુ થયા છે, તો બધી તૈયારી કરી. આજે દુકાનેથી મોડા આવ્યા હતા તે કાંઈ થયું નહોતું, એટલે સવારમાં અત્યારે જો નાહી ધોઈને વહેલા ઉઠી આ તૈયારી ચાલુ કરી દીધી. પહેલાં બધું વ્યવસ્થિત કરી નાખવું, પછી એને ઉઠાડું તો નાહી ધોઈને એ તૈયાર થઈ જાય. જો એમને તો કાંઈ ખબર ન પડે નાગલા બાગલા બનાવવામાં. અમે નાના હતા તમારા મમ્મી બનાવતા હતા, તો મોટા થાય પછી જો અમારા આ બેન જો આને જાજી ઉતાવળ છે, રહેવાવાળા રે આમને ટનાટન રહેવું. તો આને એટલો બધો શોખ નથી, પણ અમારે નાની બેનની તો વાત જ ન થાય. હાલો તૈયાર બૈયાર થઈ ગયા છે, તો આપણે હવે નીકળી જઈશું. નગર વરસાદ આવશે તો વળી પલરી જાવી જો, પાછી બેનપણીઓ જોવી ભેગી જો, વાત જ ન થાય. અમારી છોકરીઓ એટલે શંકરના મંદિરે પહોંચ્યા તો જોયું તો જો અહીંયા એટલી નાની નાની છોકરીઓ ભેગી થયું છે. તો પહેલાં પગે લાગી ગયો શંકર ભગવાનને, પછી આપણે ગોરબાની પૂજા કરી નાખી. તો જો ક્યાંય જાણે લાઈનમાં વારો આવતો હોય એવું લાગે છે. એ પૈતું તો અમે જો આવતા રહ્યા ગોરબાની પૂજા કરવા. જો બેનને કાંઈ એટલું બધું હજી કાંઈ ખબર પડે નહીં, એટલે શીખડાવતા જ આવીને એમ કરતા જાય. હવે આપણે તો કાંઈ ભેગું બેહાય નહીં, આપણે પૂજા નાગલા ચડાય આમને વારો આવવા દેવી. હા એ જોઈ નાગલા બનાવી પછી આપણે શંકર ભગવાનને અહીંયા દૂધ ચડાવી દે. એ દૂધ ચડાવતી તમારી નાની બેન કે નહીં હું દૂધ ચડાવીશ, તું ચડાવી તો હું કેમ ન ચડાવું. મેં તું રાખ ભાઈ થોડુંક એ નહીં દે, એ થોડોક લાવો લઈ લઈએ. અપ્પા ન રહે તો કાંઈ નહીં, એમાં તો અમને ખાવા જોઈએ એટલે ન મેળ પડે. પછી હવે કે મમ્મી કાંક માંગી લઉં, કોણ જાણે હું માંગશે, ભગવાન જાણે. આ બધી કે માસી અમે આટા ફરી લેવી. કીધું હાલો ફરી લ્યો, આપણે આટાય ફરવા જરૂરી છે. 4 ફરે 5 ફરે, હવે આ મન મોજી મૂડી છે. તો બાજુમાં અમારે પાસે શીતળામાનું મંદિર હતું, એટલે હાલો અહીંયા આવ્યા છીએ તો અહીંયા આપણે થતા જ આવી. તો આપણે એક્સ્ટ્રા એક અગરબત્તી લાવ્યા હતા, તો હાલો અહીંયા વ્યવસ્થિત પગે પગે લાગતા જ આવી. અમથા તો આવતા જ હોય, પણ આવ્યા છીએ તો અહીંયા વ્યવસ્થિત રીતે પગે લાગીને જાવી. તો બધી ભલું કરે. હવે શીતળા માહિતી બીજું શું હોય. મમ્મી નાસ્તો એ દે અપ્પા રહ્યા, એટલે નાસ્તો જ અમને 4-5 દી તમારે હાલવાનો વેફરને અહીંયાથી ઘરે જવાનું કાંઈ મેળ પડ્યો નહીં. દુકાને ઘરે કઈ વાત દુકાને આવવું પડ્યું હતું. પપ્પાએ હાવડી વાવડી મારી દીધી, તો આપણે આવી શાંતિથી બેસી ગયા. હાલો ભાઈ હવે આપણે ઠાઈકા